શું નામ સાહેબ તમારું? પ્રવીણભાઈ નટવરભાઈ તળપદા. કયું ગામ? ઉમરેઠ. તાલુકો? તાલુકો ઉમરેઠ. ઓકે. જિલ્લો? આણંદ. તમારો મોબાઈલ નંબર બોલજો. 9824-00-9953. ઓકે. તમારું આ ટામેટીનું ખેતર છે, બરાબર છે ને? ઓકે. દો દર્શક મિત્રો, આમનું આ ટામેટીનું ખેતર છે ઉમરેઠની બાજુમાં. આ કયું ગામ થોડું કહેવાય? સિમલજ. સિમલજ. ઓકે. જેની અંદર અમે 3 વીઘાની અંદર ટામેટી કરેલી છે. આ ટામેટી કરી ત્યારે તમને કેવું લાગતું હતું? બિલકુલ રોગમાં પકડાઈ ગયું હતું. રોગની અંદર પકડે, શું થયું હતું એ વખતે? કેવું લાગતું? પાના જગડાઈ ગયા હતા. પાના જગડે, કોકડવાટ આવી ગયેલો, બરાબર ને? કોકડવાટ આવી ગયેલો. ઓકે. ત્યારબાદ તમે શું વાપર્યું? આની અંદર નેટ સર્ફ કંપનીનું એનપીકે. હા. અને શેથ વાપર્યું. અને બાયોપંચાનું. બાયોપંચ. આ ત્રણ વસ્તુ તમે ઉપયોગ કર્યો છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ ખેતરની અંદર અલગ અલગ જગ્યાએ કોકડવાટ આવ્યો હતો, પણ આ એક જ વાર 4 વીઘાની અંદર 1700 રૂપિયાનો ખર્ચો કરીને આજે તમે ટામેટીની ફૂટ જોઈ શકો છો. એકદમ કુમાસવાળી ફૂટ, એકદમ ખીલેલી ફૂટ છે, જેની અંદર કોઈ પણ પ્રકારનો રોગ લાગતો નથી. અહીંયા ચાલવું પણ અત્યારે ખેડૂતને મુશ્કેલ થઈ રહ્યું છે. આમાં દવા છાંટી ખરી તમે? ના, હજુ અંદર પ્રવેશ કરી શકાય એવું જ નથી. તો ભાઈ, મતલબ કે એકવાર એનપીકે આપ્યા પછી અંદર ચાલી શકાય એવી શક્યતા જ નથી. નથી રહી. તો હજુ તમે સ્ટીમ રીચ અને બાયોપંચાનો સ્પ્રે કર્યો નથી. તો દર્શક મિત્રો, કહી શકાય કે આની અંદર વાપર્યા પછી અમને આવું સરસ રિઝલ્ટ મળી રહ્યું. જવાન પણ તમે જોઈ શકો છો એની ફૂલ ભમરી. આ મરચાની ક્વોલિટી, ટામેટાની ટામેટાની ક્વોલિટી અને ટામેટાનું જવાન, આટલું મસ્ત રિઝલ્ટ મળી રહ્યું છે. કોઈ પણ પ્રકારનો રોગ છોડમાં જણાતો નથી. આ જોવા આવેલા ભાઈને પૂછી જોઈએ કે સાહેબ, તમે આ જોવા આવ્યા છો ખેતર, તો તમને કેવું લાગે છે ટામેટાનું ખેતર જોઈને? સારું લાગે છે. કેવું રિઝલ્ટ છે આ કંપનીનું? સારું છે. આ આપવાથી ખેડૂતને દુખી થાય ખરો? ના, નહીં થાય. હે, તમારું શું કહેવું બીજા ખેડૂતોને? અમારી તો એ જ ભલામણ છે કે અમે જે રીતે વાપર્યું એ રીતે તમે પણ વાપરો. નીરસર્ફ કંપનીનું બેક્ટેરિયા, એનપીકે, શેથ અને સ્ટીમરીચ આટલું વાપરશો, તમને અમારા જેવો લાભ તમને પણ મળી શકે છે. દર્શક મિત્રો, આ ખેડૂત કહી રહ્યા છે કે જે વાપરવાથી નેટસપ કંપનીની પ્રોડક્ટ, ત્યાં આટલું સારું રિઝલ્ટ મળવાથી આવનારા સમયની અંદર ઓર્ગેનિક ફાર્મિંગનો જમાનો છે, બરાબર? તો તમે આ વસ્તુ વાપરશો તો તમારા ખેતરની અંદર પણ આ જ રીતના ફૂટ અને આ જ રીતના જવાણ અને આ જ રીતના ઉત્પાદન તમને વધારે મળી શકે છે. ઓકે. તો આ ખેડૂત મિત્રએ જે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ આપણે એમનો આભાર માનીશું. ઓકે, થેન્ક યુ.